હેલો ફ્રેન્ડ્સ, વેજ કુકિંગ ટિપ્સમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટ્રેડિશનલ રીતથી તૈયાર થતા અને એકદમ હેલ્ધી એવા દૂધપાકની રેસીપી જોઈશું. તો દૂધપાક બનાવવા માટે સૌથી પહેલા 1 to 1.5 ટેબલસ્પૂન જેટલા વોશ કરેલા રાઈસ લઈ લઈશું અને તેને 15 to 20 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાના છે. અહીં રાઈસનું પ્રમાણ વધારે ઓછું રાખી શકાય છે. હવે આપણે એને સાઈડ કરી લઈશું. ત્યાર પછી એક જાડા તળિયાવાળા વાસણમાં આપણે 1.5 લીટર જેટલું દૂધ એડ કરી લઈશું. અહીં દૂધમાંથી આપણે મલાઈ નથી કાઢવાની કે પછી ઉકાળેલું પણ નથી લેવાનું. અહીંયા એકદમ ફૂલ ક્રીમ મિલ્ક હોય એવું ડાયરેક્ટ જ આપણે યુઝ કરીશું. અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી કંઈ પણ એડ કર્યા વગર હલાવતા જઈને ઉકાળવાનું છે કોન્સ્ટન્ટ. જો અહીંયા સ્ટવની ફ્લેમ હાઈ રાખી હોય તો આપણે દૂધપાકને કોન્સ્ટન્ટલી હલાવવું પડશે, નહીં તો નીચેના તળિયેથી તે ચોંટી જશે અને દૂધપાકનો ટેસ્ટ સારો નહીં લાગે. દૂધપાકને આ રીતથી બનાવતા થોડી વાર લાગે છે, પણ આ રીતે મિલ્ક પાવડર વગર જ તૈયાર થતો દૂધપાક ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. હવે દૂધમાં પ્રોપર એક ઉભરો આવી જાય એટલે આપણે સ્ટવની ફ્લેમને લો ટુ મીડિયમ કરી લઈશું. અને હવે આપણે પલાળીને રાખેલા રાઈસમાંથી પાણી બધું રિમૂવ કરી લેવાનું છે અને રાઈસ આપણે દૂધમાં એડ કરી લઈશું. અહીંયા રાઈસનું પ્રમાણ દૂધપાકમાં બહુ ઓછું આવે છે એટલે આપણે 1 થી 2 મોટી ચમચી જેટલા જ આપણે રાઈસ એડ કરીશું. હવે આ દૂધ આપણું ગરમ છે એટલે આપણે થોડુંક કેસર લઈ લઈશું બાઉલમાં અને ગરમ દૂધ તેમાં એડ કરી લઈશું. અને આ દૂધનો ઉપયોગ આપણે પછીથી કરીશું. ગરમ દૂધમાં આપણે કેસર પલાળીશું એટલે એનો કલર સરસ આવશે અને એની ફ્લેવર પણ બહુ સરસ આવશે. હવે આપણે આ દૂધમાં 2 ટેબલસ્પૂન જેટલી ચારોલી એડ કરીશું, જે દૂધપાકમાં એડ કરાતું એક મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે, જેનાથી દૂધપાકની ફ્લેવર બહુ જ સરસ આવે છે. અને ચારોલીને આપણે અત્યારે એડ કરીશું એટલે એકદમ સોફ્ટ થતી જશે. ત્યાર પછી આપણે એમાં સ્વાદ અનુસાર સુગર એડ કરવાની છે. અહીંયા મેં હાફ કપ જેટલી સુગર એડ કરી છે, પણ તમે તમારા સ્વાદ અનુસાર અહીંયા વધતા ઓછા પ્રમાણમાં સુગર એડ કરી શકો છો. હવે અંદરના રાઈસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવતા જઈને ઉકાળ્યા જ કરવાનું છે. તો અહીંયા રાઈસને કૂક થતા એપ્રોક્સિમેટ 20 to 25 મિનિટ લાગી શકે છે. તો આપણે કોન્સ્ટન્ટલી અહીંયા હલાવતા જ રહેવું પડશે. હવે આપણે રાઈસનો એક દાણો આ રીતના હાથમાં લઈને મેશ કરીશું તો ઇઝીલી એકદમ મેશ થઈ જશે. તો અહીંયા આપણા રાઈસ એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે. તો રાઈસ કૂક થઈ જાય પછી જ આપણે એમાં બીજા ઇન્ગ્રેડિયન્ટ એડ કરીશું. તો હવે આપણે એડ કરવાનું છે 1 ટેબલસ્પૂન બદામની કતરી, 1 ટેબલસ્પૂન કાજુના ટુકડા અને પહેલા પલાળીને રાખેલું કેસર, હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 1/8 ટીસ્પૂન જાયફળને છીણીને રાખેલો પાવડર. અહીંયા તમારે પસંદ પ્રમાણેના બીજા નટ્સ એડ કરી શકાય છે, જેમ કે પિસ્તાની કતરી છે. એ રીતના બીજું ઘણું બધું તમે આમાં એડ કરી શકો છો. અને હવે આ બધા ઇન્ગ્રેડિયન્ટ એડ કર્યા પછી આપણે બીજી 10 મિનિટ સુધી આ રીતના ઉકળવા દઈશું, જેથી કાજુ બદામ થોડા સોફ્ટ થઈ જશે અને ઇલાયચી, જાયફળ, કેસર એ બધાની સરસ ફ્લેવર આવશે. તો અહીંયા આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને ટ્રેડિશનલ રીતે તૈયાર થતો દૂધપાક એકદમ રેડી છે, જેને તમે ગરમા ગરમ કે પછી ઠંડો કરીને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.